હું શ્રુતિ. ગુજરાતી રસોડુંમાં તમારું સ્વાગત છે. તમે સવારે જ્યારે મોર્નિંગ વોક ઉપર જતા હોય કે જોબ ઉપર જતા હોય ને ત્યારે એક નાસ્તો એવો છે કે એની લારી હોય કે દુકાન પણ ત્યાં તમને અવશ્ય ભીડ જોવા મળે અને એ છે ઇડલી સંભાર. તો બસ આજે આપણે બજારમાં મળતો એવો ટેસ્ટી સંભાર આપણા આ રસોડે બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. હવે આપણે એના ઇન્ગ્રીડિયન્ટ્સને જોઈ લઈશું. અડદની દાળ, મીઠો લીમડો, ધાણા, ફ્રેશ સંભાર મસાલો, મેથીના દાણા, કાશ્મીરી લાલ મરચું પાવડર, રેડીમેડ સંભાર મસાલો, તમાલપત્ર, આખું લાલ મરચું, આમલીનું પાણી, બાફેલી તુવેરની દાળ, ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટામેટાં, સરગવો, પાણી, તેલ અને રૂટીન મસાલા. તો ચલો હવે આપણે ટેસ્ટી એવો સંભાર બનાવવાનું શરૂ કરીએ. ગેસ ઓન કરીશું. તેલ લઈશું 5 થી 6 ચમચી જેટલું. તેલ છે એ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક તમાલપત્ર અને એક મરચું છે એ લઈશું. 5 ચમચી મેથીના દાણા, 5 ચમચી અડદની દાળ, 1/2 ચમચી રાઈ. રાઈ છે એ તતડી ગઈ છે. હવે આપણે 1/2 ચમચી જીરું એડ કરીશું. જીરું છે એ ખીલી ગયું છે. હવે આપણે આની અંદર 1/2 ચમચી હિંગ એડ કરીશું અને હિંગનું પ્રમાણ થોડું આગળ પડતું લેવાનું. 5 થી 7 લીમડાના પત્તા છે એ એડ કરીશું. એક ઝીણી સમારેલી ડુંગળી છે એ એડ કરીશું. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને સાંતળી લઈશું. ડુંગળી છે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે એમાં જરૂર મુજબના મસાલા કરી લઈએ. મીઠું લઈશું સ્વાદ પ્રમાણે. હળદર લઈશું 1/2 ચમચી. કાશ્મીરી લાલ મરચું પાવડર લઈશું 2 નાની ચમચી. રેડીમેડ સંભાર મસાલો લઈશું 1 ચમચી. ફ્રેશ બનાવેલો સંભારનો મસાલો લઈશું 2 ચમચી. આપણે જે સંભાર મસાલો બનાવ્યો એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે મળી જશે. ધાણા જીરું લઈશું 1/2 ચમચી. મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. થોડું પાણી લઈશું જેથી ડુંગળી સાથે મસાલા છે એ બળી ન જાય. એક ઝીણું સમારેલું ટામેટું છે એ એડ કરીશું. ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. ટામેટા છે સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એની અંદર તુવેરની દાળ છે એ એડ કરીશું. મેં અહીંયા 1/2 કપ તુવેરની દાળ છે એ બાફીને લીધેલી છે. હવે એમાં જરૂર મુજબ આપણે પાણી એડ કરીશું. હવે આપણે સરગવો એડ કરીશું. એના વગર સંભાર છે અધૂરો કહેવાય અને સંભારનું ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રીડિયન્ટ્સ એવો સરગવો લીધો છે તો આપણે એ એડ કરીશું. હવે આપણે આની અંદર આમલીનું પાણી છે એ એડ કરીશું 3 થી 4 ચમચી. એની જગ્યાએ તમે લીંબુનો રસ કે આમચૂર પાવડર પણ લઈ શકો. જેને જે પ્રમાણેની ખટાશ ભાવતી એ પ્રમાણે તમે લઈ શકો છો.
સંભારને હવે આપણે 10 થી 15 મિનિટ સુધી એને કૂક કરીશું. સંભારને 10 થી 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણો સંભાર છે એ રેડી થઈ ગયો છે. હવે આપણે એની અંદર થોડી કોથમીર ઉમેરીશું. હવે સંભાર જે છે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. સંભારને હવે સર્વિંગ બાઉલમાં કાઢી લીધો છે. હવે આપણે એને સંભારને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લીધો છે. હવે આપણે એને કોથમીરથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણો ટેસ્ટી એવો સંભાર. મેં એને ઇડલી અને ટોપરાની ચટણી સાથે સર્વ કર્યું છે. જો તમે તમારી રેસીપી અમારા ગુજરાતી રસોડુંના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસીપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો, અથવા તમે તમારી રેસીપી અમને ઈમેલ પર કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.